તો એક મહત્વના સમાચારની વાત કરીએ તો કફ સિરપથી બાળકોના મૃત્યુનો મામલો હવે સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો છે। 2 રાજ્યોમાં જે બાળકોના મૃત્યુ થયા, સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરાઈ છે। આ બાબતે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જે રીતે બાળકોના મોત થયા, વિશાલ તિવારી નામના વકીલે આ બાબતે અરજી સુપ્રીમ કોર્ટમાં દાખલ કરી છે જાહેર હિતની। સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજની દેખરેખમાં આની તપાસ થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે। પીડિત પરિવારને વળતર આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે। તો 2 રાજ્યોમાં જે રીતે બાળકોના મોત થયા છે તે બાબતે આ જાહેર હિતની અરજી કરવામાં આવી છે। કંપનીઓનું લાયસન્સ રદ કરી તેમની સામે કાર્યવાહીની પણ માંગ થઈ છે। કફ સિરપથી બાળકોના મૃત્યુ થયા હતા, આ મામલો હવે સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો છે।